હેલો ફ્રેન્ડ્સ, હું દયા પટેલ તમારું એમડી સ્પેશિયલ રેસીપીમાં તમારું સ્વાગત કરું છું। આજે આપણે બનાવીશું કાંદાના ભજીયા। કાંદાના ભજીયા બનાવવા માટે મેં અહીંયા કાંદા કટિંગ કરી લીધા છે અને આવી રીતે આપણે કળી છૂટી પાડી દીધી છે કે આવી જ રીતે આપણે બધી જ કળી છૂટી પાડી દીધેલી છે। સરસ સુરતના ફેમસ છે કાંદાના ભજીયા। હવે આપણે આમાં બધા મસાલા એડ કરીશું। અહીંયા મેં 1 ચમચ જેટલી લસણની પેસ્ટ બનાવેલી છે તે આપણે એડ કરીશું। 1 ચમચ જેટલી આદુની પેસ્ટ લીધેલી છે। તીખાસ પ્રમાણે અહીંયા મેં આટલા મરચાં લીધેલા છે। તમે જો વધારે તીખું ખાતા હોય તો તમે વધારે તીખા મરચાં લઈ શકો છો। તે આપણે આમાં એડ કરી દઈશું। અહીંયા 2 ટેબલસ્પૂન જેટલો આપણે લીંબુનો રસ એડ કરીશું। જો વધારે જોશે તો આપણે વધારે એડ કરીશું। અત્યારે આપણે 2 ચમચી આપણે એડ કરીશું। સ્વાદ અનુસાર આપણે નમક એડ કરીશું। હવે આપણે આ બધા મસાલા બરાબર મિક્સ કરી દઈએ કાંદા સાથે। વરસાદની સિઝનમાં કાંદાના ભજીયા ખાવાની મજા જ કંઈક ઓર હોય છે। વરસાદમાં ખાવાની પણ મજા આવે છે આવા કાંદાના ભજીયા છે। અહીંયા બધું મિક્સ થઈ ગયું છે બરાબર। હવે આપણે ચણાનો લોટ એડ કરીશું આમાં। અહીંયા આપણે 1 ચમચો જેટલું ચણાનો લોટ એડ કરીશું। હવે આપણે આને બરાબર મિક્સ કરી દઈએ। સરસ મિક્સ થઈ ગયું છે। અહીંયા આપણે 2 ચમચા જેટલો લોટ જોયો છે, ચડી ગયો છે લોટ બરાબર। હવે આપણે આને તેલ ગરમ મૂકીને આપણે એમાં તળી લઈએ। અહીંયા મેં તેલ પહેલાં જ ગરમ મૂકી દીધેલું છે। હવે આપણે ચેક કરી લઈએ તેલ આવી ગયું છે કે નહીં। અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે એટલે આપણે એમાં આવી રીતે આપણે કુંભણિયા ભજીયા પાડી એવી રીતે એક આવી રીતના પાડવાના છે। એટલે એકદમ સરસ ક્રિસ્પી આપણા કાંદાના ભજીયા બનશે। થોડા થોડા લઈએ હાથમાં એટલે આપણે સરસ પડી જાય। તેલ મીડિયમ અથવા ગેસની ફ્લેમ આપણે છે ને ધીમી જ રાખવાની છે જેથી કરીને આપણા કાંદાના ભજીયા એકદમ ક્રિસ્પી થાય। સરસ આપણે લોટે પણ ચડી ગયો છે, કાંદા સાથે મિક્સ થઈ ગયો છે બરોબર। હવે આપણે ગેસની ફ્લેમ થોડી વધારીશું। આપણે આને એકદમ બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું એટલે એકદમ ક્રિસ્પી બનશે। મિત્રો, તમને મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, તમે જરૂર અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી અવનવી વાનગી જોવા માટે તમે બેલ બટન પર જરૂર ક્લિક કરજો। તો અહીંયા આપણે તળાઈ ગયા છે આપણે કાંદાના ભજીયા, એકદમ ક્રિસ્પી થઈ ગયા છે। તો તૈયાર છે આપણા અહીંયા કાંદાના ભજીયા। તો અહીંયા આપણા તૈયાર છે કાંદાના ભજીયા, એકદમ ક્રિસ્પી કાંદાના ભજીયા તૈયાર છે। અને ખટમીઠી આપણે આંબલીની ચટણી બનાવેલી છે, તેની સાથે ખાવાની મજા જ કંઈક ઓર આવે છે। અને વરસાદની મોસમ હોય ત્યારે કાંદાના ભજીયા ખાવાની મજા આવે છે, ઠંડી ઋતુ હોય એટલે મજા આવે ખાવાની। જો ફ્રેન્ડ્સ તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી। અને અવનવી વાનગીઓ જોવા માટે તમે બેલ બટન પર ક્લિક કરજો। થેન્ક યુ સો મચ।